नमस्कार, वीटीवी न्यूज में आपनु स्वागत छे। समाचार साथे हूं छू नेहा। केडा जिल्लाना छासरा तालुकाना कालसर थी एकलाजाने केनाल परनो ब्रिज जर्जरित थयो छे अने आ केनाल खेड़ा आणंद जिल्लामांथी पसार थई मातरना परियेश तळाव सुधी पहोंचे छे, त्यारे आ केनाल उपर सौथी वधु ब्रिजो बनाववामां आव्या छे। जो के निर्माण बाद जाणे के मही केनाल मात्र कागळ पर काम करतु होय तेवा आ केनाल अने तेनी उपरना ब्रिज जर्जरित बन्या छे, जेमां छासरा तालुकाना कालसर थी एकलाचवा ने जोड़तो आ केनाल ना ब्रिज ना पाया ने ब्रिज ठेर ठेर तूटी पड़ा छे। रोज आ ब्रिज ना पोपड़ा नीचे पटकाई छे अने आ ब्रिज पण गमे तारे तूटी पड़े तेवी हालत में छे। आ ब्रिज उपर थी कालसर अकलासा भद्रासा शेकारिया सहित 6 जेटला गामोना हजारों लोग खेडूतो पण अवर जवर करे छे। आ ब्रिज पर हल्का थी भारे वाहनों पण रोज मोटी संख्या में अवर जवर करे छे, छतां पण तंत्र द्वारा आंख आड़ा कान करवामां आवी रह्या छे। आ ब्रिज ની હાલત એક તદ્દન ખરાબ છે કે તૂટી જાય પોઝિશન છે બધી બધી વાહન વ્યવહાર બધા ઘણા જાય છે અવર જવરમાં અને તૂટે નહીં સંભવ છે તૂટી જાય અને તૂટી જાય તો ખેડૂતોને મોટા મોટું નુકસાન છે પહેલા પહેલું તો ખેડૂતોને અવર જવાનો રસ્તો છે બધો બ્લોક થઈ જાય આખું બહુ બોર છે આખું નેસ ફરીને આવું પડે એવી પોઝિશન છે કેટલા ગામોના છે હા લગભગ 3 થી 4 ગામનો જોડતો રસ્તો છે લગભગ મોટે ભાગે 5 થી 6 ગામ ની અવર જવર રહી છે, ખેડૂતો નો વધારે ઉપયોગ મળે અને બાકી બધી જમીન આ બાજુ છે એટલે દરેક લોકો આળસ વધારે ઉપયોગ કરતા હોય। ब्रिज तूटे तो 5-6 गाम नो संपर्क तूटी जाए, खेडूतो ने हालाकी थाय। छासरा तालुका ना कालसर थी अकलाचा ने जोड़तो महिसागर नहर उपर आवेलो ब्रिज खूब ज जर्जरित हालत में देखाई आवे छे। दृश्य में बतावा मांगीस के जे आ अकलाचा ने जोड़तो जे आ मुख्य ब्रिज छे ते नीचे थी कई रीतना धोवाण थई गयेली हालत में देखाई रह्यो छे। बिलकुल आ गमे त्यारे नीचे धराशायी थाय तेवी हालत में आज ओवरब्रिज छे ते देखाई रह्यो छे। आ रस्ता नो खास करीने जे अकलाचा गाम छे साथे साथे जे कही सकाय के भद्रासा सहित ना 4 થી વધારે गामो छे ते उपयोग करे छे अने आ गाम ना ट्रेक्टरो खेडूतो अहींथी ज अवर जवर करता होय छे अने सरकारी जे बस छे ते पण अहींथी अवर जवर करती होय छे। तेवामां आ ओवरब्रिज गमे त्यारे नीचे धराशायी थाय तेवी संभावनाओ वच्चे कोई गंभीर मोटो अकस्मात सर्जावानी भीति सर्जाय छे। कैमरामैन नरेश वालन साथे संदीप राजपूत, वीटीवी न्यूज, अकलाचा। संवाददाता संदीप राजपूत फोन लाइन पर जोड़ाया छे। संदीप, जे प्रकारे खेड़ा जिल्लाना छासरा तालुकाना कालसर थी अकलाचा ने जे केनाल परनो ब्रिज छे जर्जरित हालत में जोवा मळी रह्यो छे, 6 गाम ने जोड़तो आ ब्रिज छे, छतां पण कोई कामगीरी नथी करवामां आवी रही, शुं विगतो? चोक्कस नेहा, वात करवामां आवे तो वर्ष 1955 मां तत्कालीन मुंबई स्टेट ना समय मां चरोतन नी जीवादोरी समान आ मही केनाल नी स्थापना तत्कालीन जे फाइनांस मिनिस्टर छे जे मोरारजी देसाई द्वारा आ करवामां आवी हती ने आ केनाल मां लोकोए पोतानी जमीन आपी अने चरोतन ना वासीओ द्वारा आ जीवादोरी समान केनाल नू निर्माण करवामां आव्युं हतुं, त्यारे ज आ जे ओवरब्रिजो जे गामो ने जोड़ता छे तेनुं निर्माण थयुं हतुं। खास करीने वात करवामां आवे छासरा तालुकाना जे मही केनाल उपरना छासरा जे कालसर अने अकलाचा ने जोड़तो जे आ ब्रिज छे ते ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે। આના પહેલા પણ 3-4 જે ઓવરબ્રિજ હતા ખૂબ જ જર્જરિત હતા, પરંતુ તેમાંથી જે બ્રિજ થોડા સમય પહેલા પાણીમાં ગરકાવ થયો હતો તેના બાદ જે નજીક જે બીજું એક ગામ આવેલું છે કાલસરથી જે મલધાપુરીને જોડતું એ બ્રિજનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, નેશનું નવીનીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ જે આ ઓવરબ્રિજ છે તેનું અત્યાર સુધી કોઈ પણ જાતનું સમારકામ માત્ર કાગળ ઉપર જ કરવામાં આવ્યું છે, પરંતુ જે હકીકત છે તે આ બ્રિજની કોઈ પણ સમારકામ કરવાનું ન આવવાના કારણે જે છે કે આ બ્રિજ છે તે જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો છે, તેના પાયા અને જે ઉપરનો જે પુલનો ભાગ છે તે પણ તેના કકડા રોજે રોજ આ કેનાલમાં ગરકાવ થાય છે, ત્યારે અહીંથી રોજ નાના અને મોટા વાહનોની સંખ્યા કહી શકાય કે હજારોની સંખ્યામાં અહીંથી આ વાહનો પસાર થાય છે, સાથે સાથે
છ જેટલા જે ગામો છે તેના ખેડૂતોની જમીન આ વિસ્તારમાં આવેલી હોય તે પણ પોતાના વાહનો સાથે પસાર થતા હોય છે. બિલકુલ સંદીપ, અત્યારે હાલ ઠાસરાના પૂર્વ ધારાસભ્ય કાંતિ પરમાર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કાંતિભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો આપણે જે આ બ્રિજની વાત કરી રહ્યા છે, ખેડા જિલ્લા ઠાસરા તાલુકાના જે કાલસરથી અકલાસાને કેનાલ પરનો જે આ બ્રિજ છે, જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. છ ગામને જોડતો આ બ્રિજ છે, છતાં પણ આ જર્જરિત જે સમસ્યાઓ છે તે નથી દેખાતી. તંત્રને ક્યાંક આંખાળા કાન કરવામાં આવે છે, અને જો કોઈ અનિચ્છનીય ઘટના બને છે તો પછી જવાબદાર કોણ? શા માટે તંત્ર ધ્યાન નથી દોરી રહ્યું? જે બ્રિજ આવેલા છે ની મહીસાગર કિનારે જે નહેર બનેલી છે, એ આખી નહેર ના બ્રિજ ખરાબ થયેલા છે. અને જે નવો બનાવવામાં આવ્યો છે, જે મરઘા કોઈ ના ઉંબા ના જોડતો ઠાસરા રહીને જતું એ કેનાલ ઉપર નવો બ્રિજ બનાવ્યો છે, એ પણ જર્જરિત હાલતમાં છે અને એની અંદર પણ તિરાડો પડેલી છે. અને સમગ્ર કેનાલ ઉપર, આખી કેનાલ ઉપર જે પહેલો બનાવેલી તાન્નાજ બ્રિજ સોંકડા અને જર્જરિત હાલતમાં છે, આગરવા વાળો બ્રિજ પણ જર્જરિત હાલતમાં છે, પછી આ રોણિયા વાળો નવો બનાવ્યો જે રોડ એ પણ જર્જરિત હાલતમાં થયેલો, નવો બનાવેલો પણ જર્જરિત હાલતમાં છે. અને સમગ્ર જે નહેર ઉપર બ્રિજ આવેલા છે ને, એ બધા ખરાબ થઈ ગયેલા છે, અને એ પડે તો એ નહેર વાળાની જવાબદારી હોય છે. બિલકુલ કાંતિભાઈ, પરંતુ સ્થાનિકો એ પ્રકારની વાતચીત કરી રહ્યા છે કે આ બ્રિજ છે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, રોજ આ બ્રિજના પોપડા છે તે નીચે પટકાય છે, અનિચ્છનીય ઘટના પણ બની શકે છે. તંત્રને રજૂઆતો પણ કરવામાં આવી છે, તો પછી ધ્યાન કેમ નથી આપવામાં આવતું? જો કોઈ ઘટના બને છે તો આખરે પછી જવાબદાર કોણ? એ નહેર ખાતાવાળા જ જવાબદાર, અને નહેર વાળાને જ બનાવવાનો હોય છે એ બ્રિજ, એ બીજા કોઈ બંને બનાવવા દેતા નથી. અને મેં આવવાની રજૂઆત હું જયારે ધારાસભ્ય હતો ને ત્યાં સંકલનમાં પણ લીધેલી હતી. આખી નહેર ઉપરના દરેક બ્રિજ ખરાબ હાલતમાં છે. કોઈ અધિકારીઓ આવ્યા છે ખરા? આ બ્રિજ આ પ્રકારે જર્જરિત હાલતમાં છે જોવા આવ્યા છે ખરા? અરે મેં લેખિતમાં પણ આપેલું, પણ એ લોકો કોઈ સાંભળવા તૈયાર નહીં આ અધિકારીઓ. તો શું કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છે અધિકારીઓ? એ બનાવવા તૈયાર નહીં, ને નહેર ખાતાવાળા બોગસ ખાતું બિલકુલ તદ્દન. બિલકુલ કાંતિભાઈ, શું કહેશો? સ્થાનિકો હાલ શું કહી રહ્યા છે, ગામના લોકો શું કહી રહ્યા છે? કારણ કે છ ગામ એવા છે કે જેને જોડતો આ રસ્તો છે, ગામના ખેડૂતો તેનો ઉપયોગ કરે છે, મોટા મોટા વાહનો પણ ત્યાંથી પસાર થાય છે. હવે સ્થાનિકો તો રજૂઆત કરે, પણ કોઈ હોભરવા તૈયાર ના હોય આ સરકારમાં તો શું કરવાનું? બિલકુલ કાંતિભાઈ, આપ વીટીવી ન્યૂઝ સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર. જ પ્રકારે કેનાલ પરનો જે આ બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. બ્રિજમાંથી પોપડા પણ ખડતા જોવા મળી રહ્યા છે. છગામના હજારો ખેડૂતો આ બ્રિજ પરથી પસાર થાય છે. બ્રિજ જર્જરિત થવા અંગે સ્થાનિકોએ પોતાનો રોષ ઠાલવ્યો છે. આખરે રોજ આ બ્રિજ પરથી વાહનો પણ પસાર થાય છે, ખેડૂતો પણ ત્યાંથી અવરજવર કરે છે, અને તેથી ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો જણાવી રહ્યા છે આ બ્રિજ ગમે ત્યારે ધરાશાયી પણ થઈ શકે છે. અંદાજે 3-4 ગામને આ બ્રિજ જોડે છે. આ બ્રિજ રિપેર કરવા અનેક વખત રજૂઆત કરવામાં આવી છે.